રાધે રાધે. રાધે કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ મને હેલ્પ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. આજે હું તમને વરસાદની અંદર ખૂબ મજા આવે એવા ભરેલા મરચાંની રેસીપી આપું છું. આ રેસીપીમાં બધી જ વસ્તુ ઘરમાં હોય અને આપણે આરામથી બનાવી શકીએ એમ છીએ. મારી તમામ રેસીપી ઓછા ખર્ચામાં સ્વાદિષ્ટ અને સારી રસોઈ બનશે. આદુના નાના નાના 2-4 કટકા નાખવાના. પહેલાં મરચાં ભરવા માટેનો જે મસાલો તૈયાર કરું છું તે છે, પહેલાં મેં આદુના કટકા નાખ્યા, પછી થોડીક લસણની કળી નાખી, પછી આ ગાંઠિયા નાખ્યા થોડાક એવા, થોડુંક એવું ચવાણું નાખું છું. આ જે મસાલો હું બનાવું છું તે 250 ગ્રામ મરચાં, 250 મરચાં હોય એ ભરાઈ શકે. ખજૂર છે, 4 થી 5 ખજૂર છે. પછી કાળા મરી, તીખા કાળા મરી છે, જુઓ તમે, એ 10-12 કાળા મરી છે. કાળા મરી, લસણ, એવી વસ્તુ ખાવાથી અપચો કે કોઈ બીમારી શરીરમાં આવતી નથી, ખાધેલું પચી જાય છે. થોડીક વરિયાળી, થોડીક ખાંડ, થોડુંક મીઠું, નમક બહુ ઓછું નાખેલું છે કેમ કે ગાંઠિયામાં ને ચવાણુંમાં નમક હોય એટલે સહેજ જ નમક નાખવાનું. લાલ મરચું, ધાણા જીરું, બહુ નિરાતે બતાવું છું, જુઓ તમે, 1 લીંબુ, તમે સારી રીતે જોઈ શકો અને નિરાતે બનાવી શકો. હવે આને 2-3 આટા થોડુંક જ ક્રશ કરવાનું. આ મસાલાથી આપણે ભજીયા બનાવવા માટે મરચાં ભરવાના છે. મસાલો જ બહુ મહત્ત્વનો છે. મસાલામાં ટેસ્ટ હશે તો જ ભજીયામાં ટેસ્ટ આવશે. જો બધું 2-4 આટામાં સરસ મજાનું ક્રશ થઈ ગયું છે. એને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું. મરચાંને આપણે બરાબર સાફ કરી વચ્ચે ચેકો મૂકી, થોડાક વધારે બી હોય તો બી આપણે કાઢી નાખવાના અને મરચાં આપણે રેડી રાખવાના. જે આપણે મસાલો બનાવ્યો છે મિક્સરમાં એ આપણે ફટાફટ બધા મરચાં આપણે ભરી લેવાના. લાલ મરચાં ના હોય તો લીલા મરચાં પણ ભરી શકાય છે, પણ લાલ મરચાંનો થોડોક સ્વાદ વધારે સારો આવે છે. આવી રીતે આપણે બધા મરચાં ભરી લઈશું. મરચાં થોડાક નાના હોય તેવા લેવાના, જેથી ભજીયા તળવામાં સારું રહેશે અને ઝડપથી તળાઈ જશે. જો આપણે બધા મરચાં ફટાફટ ભરી લીધા છે. હવે મરચાંને તળવા માટે બેસન, ચણાનો લોટ લેવાનો. ચણાના લોટમાં 1 ચમચી હિંગ, થોડુંક નમક, થોડુંક મીઠું નાખવાનું. સાજીના ફૂલનું પ્રમાણ માપ રાખવાનું, બને એટલું ઓછું નાખવાનું. સહેજ એવા, જુઓ તમે, વધારે આવી જાય તો કાઢી નાખવાના. સહેજ એવા 2 ચણાના દાણા હોય ને એટલો સાજીના ફૂલનો પાવડર નાખવાનો. સાજીના ફૂલની ઉપર લીંબુ નીચોવવાનું, 1 ચમચી રસ લીંબુનો. હવે પાણી નાખી અને આ ખીરું બનાવવાનું.
સરસ મજાનું એકદમ એકરસ થઈ જાય એટલે સરસ રીતે ઘૂંટવાનું. હવે ચણાનો લોટ હું તૈયાર કરું એ સમય પહેલાં હું તેલ ગરમ મૂકી દઉં છું એટલે સમય ઓછો બગડે. તેલ ગરમ થઈ જાય ત્યાં આપણે ચણાના લોટનું ખીરું બનાવી લઈશું. આમાં થોડુંક તેલ મૂકવું પડશે કેમ કે આખું મરચું અંદર ડૂબે એટલા માટે. પછી આ તેલનો પાછો બીજો ઉપયોગ થઈ શકે છે. આમાં ગેસ છે ને મીડિયમ રાખવાનો, ધીમોય નહીં અને બહુ વધારેય નહીં. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ રીતે ચણાના લોટની અંદર પાણી નાખી થોડુંક પાણી નાખતું જવાનું અને સરસ મજાનું ખીરું બનાવી લેવાનું છે. એવું લાગે તો તમારા હાથથી ચેક કરી લેવાનું. ટીપા પડે એટલું પાતળું પણ નહીં અને ખૂબ જાડું પણ નહીં. કેમ કે આમ પણ ભજીયા બનાવવા માટે હાથનો તો ઉપયોગ કરવો જ પડે. હાથથી જ બધું કરવું પડશે. એક એક મરચું ચણાના લોટની અંદર આખું ડૂબોળી અને ધીરે ધીરે તેલમાં મૂકવાનું. ધીરજ રાખવાની, તેલના છાંટા ના ઉડે એ રીતે. સાત આઠ મરચાં એકી સાથે તળી શકાય, વધારે ના તળી શકાય. લાલ મરચાંનો સ્વાદ વધારે સારો હોય છે અને ખજૂર અને લીંબુ ને એવું બધું નાખેલું હોય છે એટલે બહુ તીખાશ નથી હોતી પણ સ્વાદ બહુ સારો આવે છે. ધીમે ધીમે તળવાનું. તેલ ઉડે નહીં એની કાળજી રાખવાની. આ મરચાંમાં બધો મસાલો ભરેલો હોય ને એટલે ચટણીની ઓછી જરૂર પડે છે. તમે દહીં સાથે, સોસ સાથે એવી રીતે તમે ખાઈ શકો છો. એકલા પણ ખાઈ શકાય છે, ચા સાથે પણ ખાઈ શકાય છે. આપ સૌ મને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મારો વિડીયો શેર કરવા વિનંતી.